સૌથી પહેલા મહત્વના સમાચાર છે કે કોરોનાની ચોથી લહેરની દસ્તક દેશભરમાં વાગી ચૂકી છે અને દિલ્હીને અડીને આવેલી નોઈડાની સેક્ટર 40 ખેતાન પબ્લિક સ્કૂલમાં સોમવારે 3 શિક્ષકો અને 13 વિદ્યાર્થીઓ કોરોના સંક્રમિત મળી આવ્યા છે, જેને લઈને શાળાને બંધ કરવામાં આવી છે। જે વિદ્યાર્થીઓને ઇન્ફેક્શન લાગ્યું છે તેને દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે। આરોગ્ય વિભાગની ટીમે જિલ્લામાં ક્યાંક ચોથી લહેરની શક્યતાઓની પણ आशंका व्यक्त करी है, तो क्या शाळाना बाळकोने अनुकंपानो इन्फेक्शन लाग्યું છે, तो क्या शाळा प्रशासननी बेदरकारी पण सामे आवी छे। सरकार कक्षाए छूट आपी छे, परंतु लोकोने अपील छे के मीट सेनिटाइजरनो उपयोग रोजबरोजनी दिनचर्यामां करवो जोईए। साथे साथे गुजरातमां पण कोरोनाना केस वधी रह्या छे। जे प्रकारे कोरोनाना केस वधी रह्या छे गुजरातमां अने खास करीने गुजरात नेशनल लॉ युनिवर्सिटीमां जे प्रकारे केसीस आवी रह्या छे अने गुजरातमां जे छेल्ला 15 दिवस पहला जे आंकड़ा था 8 થી 10 रहता था, परंतु जे रीते छेल्ला 3 दिवस में आंकड़ा वधी गया है, 35 आसपासना कोरोना केस आवी रह्या छे, त्यारे चौक्कस एवं कई दहशत है। निष्णातो पण एवं मानी रह्या छे के चौथी लहरनी दस्तक है। जे प्रकारे कोरोनानो एक्सी वेरियंट है, ओमिक्रोननो एक्सी वेरियंट है, तेनी दस्तक पण गुजरातमां आवी गई है। एक केस नोंधाई चूक्यो है। वडोदराना गोत्रीमां आवेला मुसाफरमां कोरोनानो एक्सी वेरियंट जोवा मळ्यो छे अने तेने शोधखोळ करी अने तेने आधारे तेना सेम्पल सिक्वन्सिंग जीनोम सिक्वन्सिंग माटे मोकलेला। तेमां सेम्पलमां एक्सी पॉजिटिव आवता तेनी सारवार अने तेने संपर्कमां आवेला लोकोने ट्रेक करीने तेमनी पण ट्रीटमेंट अने तेमनी टेस्टिंग करवानी कार्यवाही पण राज्यना आरोग्य विभागे शरू कर दीधी है। साथे साथे गुजरातमां वधी रहेला केसने कारणे राज्यनुं आरोग्य विभाग सतर्क थयुं छे अने एलर्ट थयुं छे अने साथे लोकोने पण सावचेती राखवा माटेनी अपील करी छे। जे प्रकारे कोरोनाना केस वधी रह्या छे तेने जोता राज्य सरकार पण चिंतित है अने खास करीने शाळा कॉलेजो शरू थई गई है, त्यारे शाळा कॉलेजमां संक्रमण न फैलाय तेना माटे शाळा संचालकोने अने व्यवस्थापकोने जरूरी तकेदारी राखवा माटे ने जरूरी सावधानी राखवा, तेमज बाळकोने खास करीने बाळकोने जे लोकोने रसी आपवाने लायक छे, रसी लेवाने लायक छे, ते लोकोने रसीकरणनी प्रक्रियामां तात्कालिक भाग लेवा माटेनो पण सूचन करवामां आव्युं छे। कोरोना ने चौथी लहर की दस्तक दे दी है। नोएडा में एक निजी स्कूल में 13 बच्चे समेत 3 अध्यापक का कोरोना पॉजिटिव पाए गए हैं। या कहें कि जो खेतान पब्लिक स्कूल की लापरवाही के चलते 13 बच्चे और 3 अध्यापक का कोरोना पॉजिटिव पाए गए हैं। लोगों की लापरवाही लगातार बढ़ रही है। हालांकि शासन स्तर पर छूट मिलने के बाद अब कहीं ना कहीं लोग लापरवाह हो चुके। उसी के चलते जो चौथी लहर की आहट थी वो अब नोएडा में देखी जा रही है। दिल्ली से सटा हुआ इलाका है। अब कहीं ना कहीं जो 16 लोग जो कोरोना पॉजिटिव पाए गए उनको स्वास्थ्य विभाग की टीम में निगरानी में रखा गया है। इंडिया न्यूज भी आपसे अपील करता है कि शासन ने आपको राहत दी, लेकिन लोग लापरवाह ना हो। सैनिटाइजर और जो मास्क हैं वो अपने दिनचर्या में जरूर उपयोग में लाएं। नोएडा जत कुमार, इंडिया न्यूज। तो दर्शक, तो जे रीते कोरोना केस नोएडा में जो अमरा संवाददाताए जे प्रकारे बात करी कि खानगी शाला में जे प्रकारे कोरोना केस आव्या छे ने संक्रमण वधी रह्युं छे, शाला शैक्षणिक संस्थाओं में कोरोना केस वधवानी शक्यताओं छे अने वधी रह्या छे। गुजरात में पण गुजरात नेशनल लॉ युनिवर्सिटी में पण केस आव्या छे कोरोना, त्यारे सरकार पण चिंतित है। दरेक राज्यों सरकार चिंतित है। शैक्षणिक संकुलों चालू थई गया है। शैक्षणिक संस्थाओं में राबेता मुजबनुं शिक्षण ऑफलाइन शिक्षण शरू थई गयुं छे अने जे प्रकारे बोर्डनी एक्जाम लेवानुं शरू पण थवानुं छे। सीबीएसईनी बोर्डनी एक्जाम 21 एप्रिल थी शरू थवानी छे ने जेने लईने तमाम तैयारीओ पूर्ण कर देवामां छे। त्यारे ज फरी एक वखत कोरोनाना केसमां उछाळो आवता તમામે તમામ રાજ્ય સરકારો ઉપરાંત કેન્દ્ર સરકાર પણ ચિંતિત છે અને આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે। કેન્દ્રીય આરોગ્ય સચિવે 2 દિવસ પહેલા
જે રાજ્યોમાં કોરોનાના કેસ વધી રહ્યા છે તે તમામ રાજ્યોના સચિવોને પત્ર લખીને જાણકારી આપવામાં આવી હતી અને એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી હતી. અને જે રીતે કેસ વધી રહ્યા છે ત્યારે ગુજરાતમાં પણ કેસ વધી રહ્યા છે અને તેના કારણે ગુજરાતમાં પણ ભયનો માહોલ છે. જો કે અમે આપને ડરાવતા નથી, ખાસ કરીને આપને સતર્ક રહેવા કહીએ છીએ, આપને સાવચેત રાખવા કહીએ છીએ, સુરક્ષિત રહો અને જે પ્રકારે કોરોનાની ગાઈડલાઇનનું પાલન આપણે પહેલાં કરતા હતા એ જ પ્રકારે માસ્ક પહેરીને ફરો, ભીડભાડવાળા વિસ્તારથી દૂર રહો. સાથે જો રસીકરણની પ્રક્રિયા ચાલે છે એમાં રસી ના લીધી હોય તો તાત્કાલિક અસરથી રસી લો. રસી એ કારગત ઇલાજ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું છે કે રસી લો તો કોરોનાને આપણે હંફાવી શકીશું, કોરોનાથી બચી શકીશું. કોરોનાને હરાવવો છે, ભારતને જીતાડવું છે આપણે, તો આપણે સૌનો સહિયારો પ્રયાસ હશે તો જ આ શક્ય બનશે. તો ગુજરાતમાં જે રીતે કેસ વધી રહ્યા છે તે મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે જતીન રાવલ અમદાવાદથી. જતીન, જે પ્રકારે ગુજરાતમાં કેસ વધી રહ્યા છે કોરોનાના, શું છે પરિસ્થિતિ અને કેટલા કેસ આવે છેલ્લા 24 કલાકમાં? જી ચોક્કસથી આપણે જણાવી દઉં કે જે રીતે કોરોનાના કેસોમાં જે રીતે દિવસે ને દિવસે જે સૌ પ્રથમ જે કેસની જે શરૂઆત થઈ હતી તે ગાંધીનગર ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી છે ત્યાંથી થઈ હતી. ત્યાં સૌ પ્રથમ જે કેસ નોંધાયો હતો. ત્યારબાદ જે કેસોની જે રફતાર છે તે વધવા માંડી છે ધીરે ધીરે. ખાસ કરીને પહેલા દિવસે જયારે યુનિવર્સિટીમાં એક કેસ આવ્યો હતો, ત્યારબાદ બીજા જયારે ચેકઅપ કરવામાં આવ્યા ત્યારે બીજા 13 કેસ 14 કેસ સામે આવ્યા હતા. ત્યારબાદ ફરીથી જે ટેસ્ટિંગ થયા તે મુજબ કેસોમાં હવે ગાંધીનગરમાં બીજા પણ આજુબાજુના વિસ્તારોમાં પણ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગાંધીનગરમાં જો ગઈકાલ 24 કલાકની વાત કરવામાં આવે તો 24 કલાકમાં સૌથી વધારે રાજ્યમાં સૌથી વધારે એવા કેસ ગાંધીનગરમાં જોવા મળ્યા છે. ગાંધીનગરમાં 19 જેટલા કેસ જોવા મળ્યા છે. ત્યારબાદ જે બીજા નંબરે અમદાવાદ રહ્યું છે. અમદાવાદમાં 9 કેસ જોવા મળ્યા છે અને ત્યારબાદ વડોદરામાં 4 અને ત્યારબાદ જામનગર, કચ્છ અને મહેસાણા જિલ્લામાં એક કેસ જોવા મળ્યો છે. જોકે હજી સુધી જે નવો જે વેરિયન્ટ આવ્યો છે એક્સી ફક્ત એક કેસ જે છે તે વડોદરામાં જોવા મળ્યો હતો. ત્યારબાદ હજી સુધી ક્યાંય તેના ચિહ્નો જે છે તે જોવામાં આવ્યા નથી. જી ચોક્કસ જતીન, જે પ્રકારે શૈક્ષણિક સંસ્થાઓ શરૂ થઈ ગઈ છે, શૈક્ષણિક કાર્યવાહી પણ ચાલી રહી છે, ઓફલાઈન શિક્ષણ પણ ચાલી રહ્યું છે તમામ શાળાઓમાં રાજ્યમાં, અને જે પ્રકારે ગુજરાત બોર્ડની એક્ઝામ ચાલી રહી છે, સાથે સાથે હવે 21મી એપ્રિલથી CBSEની પરીક્ષાઓ શરૂ થવાની છે. એવી રીતે યુનિવર્સિટીની પણ એક્ઝામ્સ આવશે, ICSE બોર્ડની પણ એક્ઝામ આવશે. તો આ બધી જે પરીક્ષાઓ આવવાની છે અને શૈક્ષણિક સંસ્થાઓમાં સામાન્ય રીતે અત્યારે જો ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં કેસ વધ્યા છે, શૈક્ષણિક સંસ્થાઓમાં પણ બાળકો અને વિદ્યાર્થીઓ આવતા જતા હોય છે, તેમને પણ ઇન્ફેક્શન લાગે તો બીજી શૈક્ષણિક સંસ્થાઓમાં ખાસ તકેદારી રાખવા રાજ્ય સરકારે અને આરોગ્ય વિભાગે શું સૂચનાઓ આપી છે? જે ચોક્કસથી જે રીતે જે અત્યારે જે બોર્ડની જે એક્ઝામ્સ ને બધું ચાલી રહ્યું છે તો તે દરેક જગ્યાઓ ઉપર તે લોકોનું જે છે ત્યાં થર્મલ ગનથી ચેકિંગ કરવામાં આવે છે. તે છે સેનિટાઈઝરથી લોકોને વિદ્યાર્થીઓને સેનિટાઈઝ કરીને અંદર જવા દેવામાં આવે છે. સાથે સાથે જે રીતે ત્યારબાદ જે આરોગ્ય તંત્ર દ્વારા જેટલી પણ જે યુનિવર્સિટીઓ છે તમામ યુનિવર્સિટીઓ પર ચેકિંગ રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન ન થાય મોટું, અને જે કેસો છે તેમાં ખાસ કરીને વધારો ન જોવા મળે તે માટે આરોગ્ય તંત્ર દ્વારા સૂચનામાં આપવામાં આવી છે. સાથે સાથે એ પણ જણાવવામાં આવ્યું છે કે લોકોએ સાવચેતી રાખવી જોઈએ. જે રીતે લોકો બેફામ ઉપયોગ કરવા લોકો ટોળા થયા છે ક્યાંક ને ક્યાંક, પરંતુ એ પણ જણાવી દઈએ કે જે રીતે એક બાજુ કોરોનાના કેસો ઘટ્યા હતા, પરંતુ જે રીતે રોડ શો યોજાવા માંડ્યા, ત્યારબાદ રેલીઓ નીકળવા માંડી, કે પણ ક્યાંક કેસોમાં વધારો જોવા મળ્યો હોય એવું લાગી રહ્યું છે. ચોક્કસ જે પ્રકારે કેસીસ ઘટ્યા હતા અને જે પ્રકારે લોકો બેદરકારી દાખવવાનું શરૂ કર્યું અને બેદરકારીને કારણે કેસીસ વધવા માંડ્યા હોય એવું લાગે છે. કારણ કે જે પ્રકારે કેસીસ ઘટી ગયા હતા એકદમ, અને 8 થી 10 કે એવા જ કેસ આવતા હતા, અને હવે એકદમ જ વધીને 35ની આસપાસ પહોંચી ગયા છે ગુજરાતનો આંકડો. તો આ સંજોગોમાં જે બહારગામથી પહેલાં જે કોરોનાની ત્રીજી લહેર હતી ત્યારે જે પ્રકારે ગાઈડલાઈન હતી અને જે પ્રકારના પ્રિકોશન્સ રાખવામાં આવ્યા હતા રાજ્ય સરકારે, સ્ટેશન હોય કે એરપોર્ટ હોય કે બસ સ્ટેન્ડ હોય, તમામ સ્થળે જે પ્રકારે ટેસ્ટિંગ કરવામાં આવતું હતું એ પ્રકારની ટેસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરવા માટે રાજ્ય સરકારે કે સ્થાનિક પ્રશાસને કોઈ વ્યવસ્થા કરી છે ખરી? હજુ સુધી સત્તાવાર રીતે હજુ કોઈ તેવી ટેસ્ટિંગની કે વધારાના જે બૂથો જે ટેસ્ટિંગના ચાલુ કરવા જોઈએ તે
આવે નથી, પરંતુ ચોક્કસથી જે અર્બન હેલ્થ સેન્ટરમાં કેટલીક જગ્યાએ જે કોરોનાના ટેસ્ટિંગ જે ચાલી રહ્યા હતા તે હજુ પણ ચાલી જ રહ્યા છે. એટલે કે જો કોઈને જો શંકાસ્પદ લાગતું હોય, કોઈને લક્ષણો જો પોતાને દેખાતા હોય તો અર્બન હેલ્થ સેન્ટર ઉપર જઈ અને તપાસ તે કરી શકે છે અને ત્યારબાદ તે ત્યાંથી રિપોર્ટ પણ મેળવી શકે છે. પરંતુ જે મહત્વની વાત છે, લોકોએ આમાં સાથે લોકોએ જાગૃત થવું પડશે. સમજ પડી કે આપણે ભીડનો જો લોકો ભલે રેલી થતી હોય, રોડ શો યોજાતા હોય, કંઈ પણ થતું હોય, સામાજિક મેળાવડા થતા હોય, સમજવું લોકોએ જાતે પોતાની કાળજી રાખવી પડશે કે લોકો ટોળાનો ભાગ ન બને. કેમ કે ટોળાની અંદર જો એક કે બે વ્યક્તિને પણ જો લક્ષણ હોય તો ક્યાંક ને ક્યાંક તેમાં સંક્રમિત થઈ શકે છે. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી